ફરી શરૂઆત કરવામાં ક્યારેય ગભરાવું નહીં, કેમ કે હવે શરૂઆત શૂન્યથી નહીં, અનુભવથી થશે. એક મિત્ર કર્ણ જેવો પણ રાખવો જોઈએ, જે તમારી ભૂલ હોવા છતાં પણ મહાભારત લડે. કોઈ પણ સંબંધને ત્યારે જ સાચો માનજો જ્યારે તમારા નિષ્ફળ ગયા પછી પણ તમારી સાથે ટકી રહે. રેસની કાર હોય કે જિંદગીની, સાહેબ, જીતે એ જ છે જે યોગ્ય સમયે ગિયર બદલે છે. તમારી પાસે એપલનો ફોન નહીં હોય તોય ચાલશે, પણ એ પલ જરૂર જીવજો જે પલ ખુશી મળે છે. એ જ વ્યક્તિ સફળ છે આ દુનિયામાં, સાહેબ, જે અન્ય દ્વારા મારવામાં આવેલી ઈંટોનો ઉપયોગ કરી મકાન ચણી નાખે છે. આગળ વધવાવાળા બીજાને ક્યારેય અટકાવતા નથી અને બીજાને અટકાવવાવાળા ક્યારેય આગળ વધતા નથી. પોતાના એ જ હોય છે જે કહ્યા વગર ઊભા રહી જાય, બાકી અજાણ્યા પણ મદદ કરી દે છે. કોઈની લાગણીને સમયસર મહેસૂસ કરજો, નહીતર એની પણ એક્સપાયરી ડેટ હોય છે. કદર તો હંમેશા કિરતારની હોય છે, સાહેબ, બાકી કદનો તો પડછાયો પણ માણસ કરતાં મોટો હોય છે. જે નસીબમાં છે એ સામેથી આવશે અને જે નસીબમાં નથી એ આવીને પણ જતું રહેશે. જિંદગીમાં કોઈ પણ રસ્તો તમને લાંબો નહીં લાગે જો તમે તમારા સાચા દોસ્તો સાથે ચાલતા હશો તો. તમે જો એ કરશો જે કરતા આવ્યા છો તો તમને એ જ મળવાનું છે જે હંમેશા મળતું આવ્યું છે. પોતાની ક્ષમતા ઉપર શંકા કરીને વ્યક્તિ સફળ થવાની સંભાવના ઘટાડી દે છે. ભરોસો અને આશીર્વાદ ભલે ગમે તેટલા હોય, પણ તે અસંભવને પણ સંભાવી બનાવી દે છે. એવું જીવન ના જીવો કે લોકો આપણાથી અંજાઈ જાય, પણ એવું જીવન જીવો કે લોકો આપણી લાગણીથી ભીંજાઈ જાય. સારા લોકોની એક ખરાબ આદત હોય છે, એ બધા લોકોને સારા સમજી લે છે. આ જિંદગીના દાખલા સાચવીને ગણજો, સાહેબ, એકાદ બાદબાકી બધા સરવાળાને શૂન્યમાં ફેરવી નાખે છે. માણસની માણસાઈ ત્યારે જ પૂરી થઈ જાય છે જ્યારે એને બીજાના દુઃખમાં હસવું આવવા લાગે છે. સુંદર હોવું જરૂરી નથી, સાહેબ, પણ કોઈ માટે જરૂરી હોવું ને એ સુંદર છે. મંજિલ માપવી તો દૂરની વાત છે, સાહેબ, વધારે અભિમાનમાં રહેશો ને તો રસ્તા પણ ભૂલી જશો. બહુ સરસ મજાની સલાહ વાંચવા મળી છે, સાહેબ. મગજ વગર જ્યાં મગજમારી ચાલતી હોય ને ત્યાં મગજ બગાડવું નહીં. ન પૂછો કેમ, સુગંધિત આ હૃદયની માટી છે, ભીની ભીની ઘણી ઈચ્છાઓને મેં ત્યાં દાટી છે. ઈશ્વરને પણ તથાસ્તુ કહેતા ડર લાગે છે, કેમ કે આજનો માનવી ફૂલ ધરાવીને બગીચો માગે છે. ગુનાઓ સંસ્કાર રોકી શકે છે, દુનિયાની કોઈ સરકાર નહીં. નાની ઉંમરમાં અનુભવ ઝાઝા લઈને બેઠો છું, ખબર નહીં જીવનમાં હું ક્યાં આવી જઈને બેઠો છું. બીજાની ખુશી જોઈને ક્યારેય દુઃખી થવું નહીં. સૂરજ હોય કે ચાંદ, બધા પોતાના સમયે ચમકે છે.